કેમ છો મિત્રો? મજામાં ને? આજે આપણે રોટલીના નૂડલ્સ બનાવવાના છીએ. એના માટે મેં બપોરની 2 રોટલી વધી છે. એ રોટલી અત્યારે 4થી 5 વાગ્યા છે. એટલે બાળકોને બપોર પછીનો નાસ્તો બનાવવા માટે બપોરની વધેલી 2 રોટલી લીધી છે. અને એ રોટલીને આ રીતે પપોડી વાળી અને કાતરની મદદથી ઝીણી ઝીણી પટ્ટી જેવું કાપી લેવાનું છે. જો આ રીતે મેં સાવ પાતળી પાતળી સ્ટ્રીપ બને એ રીતે કાતરની મદદથી રોટલીને કાપી લીધી છે. તો બંને રોટલી આપણે આ રીતે કાપી લેશું એટલે નૂડલ્સ જેવો આકાર છે એનો બની જશે. ત્યારબાદ વઘાર માટે મેં આવી એક મોટી ડુંગળી કાપી લીધી છે લાંબી લાંબી ચિપ્સ સ્વરૂપે, અને એક ટમેટું લીધું છે, એને પણ જો મેં લાંબા ભાગમાં કાપ્યું છે. ત્યારબાદ એક મોટું મરચું લીધું છે અને થોડુંક કટકો આદું છે, અને એક લસણ છે એની કળી ફોલી લીધી છે. હવે વઘાર માટે આપણે એક પેનની અંદર લગભગ સારા એવા 2 પાવડા જેટલું તેલ લીધું છે મેં, અને તેલ ગરમ થાય એટલે એની અંદર સૌથી પહેલાં આપણે ડુંગળી નાખશું, કારણ કે ડુંગળી છે ને સતળાતા થોડીક વાર લાગે છે. ટમેટું તો તરત જ સતળાઈ જાય છે. તો આ રીતે ડુંગળી છે એને ખુલ્લા તેલમાં આ રીતે સાંતળી લેવાની છે. થોડી વાર હલાવીએ પછી તરત જ એની અંદર આપણે મરચું અને આદું નાખી દઈશું, અને એને બરાબર આપણે ચમચાની મદદથી મિક્સ કરી દઈએ, હલાવી લઈએ. અને થોડી વાર પછી આપણે એની અંદર લસણની જે મેં કળી ફોલી છે એ 2 કળી પણ આપણે એની અંદર એડ કરી દઈશું. જો 5 થી 6 કળી છે નાની નાની એ મેં એડ કરી છે. જો મોટી કળી હોય તો એના કટકા કરી નાખવાના. અને ત્યારબાદ આપણે ટમેટું છે એ પણ એડ કરી દઈશું, અને બરાબર મિક્સ કરી દેવાનું, હલાવતા રહેવાનું એટલે નીચે બેસી ન જાય, દાજ ન પડે. અને અડધી ચમચી જેટલું મીઠું નાખશું, અને 1 ચમચી જેટલી મેં આની અંદર ખાંડ નાખી છે. ખાંડ એટલા માટે કે મરચું છે ને એટલે તીખું થશે નહીંતર. અને ચપટી હળદર નાખી છે, અને અડધી ચમચી જેટલું ધાણા જીરું છે. થોડી વાર સતળાઈને પછી તરત જ આની અંદર આપણે 2 જાતના સોસ નાખવાના છે. એક તો ટોમેટો કેચઅપ, અને બીજું જે પીઝા પાસ્તા સોસ આવે છે. લગભગ જો સારી એવી 1 ચમચી ભરાઈને એટલો મેં ટોમેટો કેચઅપ નાખ્યો છે, અને અડધી ચમચી જેટલો પીઝા પાસ્તા સોસ નાખ્યો છે. આનાથી છે ને નૂડલ્સનો ફ્લેવર છે સરસ આવે છે. હવે બસ જો સોસ નાખીને પછી બહુ આપણે એને ગેસ ઉપર રહેવા દેવાનું નથી, એટલે સ્વાદ છે એ ફરી ન જાય. પછી તરત જ આ રોટલીના આપણે જે સ્ટ્રીપ નૂડલ્સ બનાવી છે એની અંદર એડ કરી દઈશું. અને એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું કે રોટલીના કટકા અને આ જે રોટલીની નૂડલ્સ આપણે બનાવી એ નાખીએ ને પછી ખાલી મિક્સ થાય ને એટલી વાર જ ગેસ ઉપર રહેવા દેવાનું. મેં જો ગેસ તો બંધ કરી દીધો છે. જેવું આપણે રોટલીના કટકા એડ કરશું ને એની પહેલાં આપણે ગેસ તો બંધ જ કરી દઈશું. બસ જો તરત જ મિક્સ થઈ જાય ને એટલે આપણે એને લઈ જ લેવાનું છે. એક ડીશ લેશું અને ડીશની અંદર છે એ આ નૂડલ્સ છે એને લઈ લઈએ આપણે. જો કેટલા સરસ મજાના આ હેલ્ધી નૂડલ્સ બન્યા છે. બાળકોને એમને રોટલી ખવડાવવી છે ને બહુ અઘરી પડે છે. તો આ રીતે આપણે એને થોડુંક એને ચાઇનીઝ ફ્લેવર આપીએ ને એટલે એને બહુ મજા આવે છે ખાવાની. અને આમેય બીજું મરચું છે અને ડુંગળી ને ટમેટું છે, બસ એની અંદર આપણે ઉપરથી આપણે કોથમીરથી ગાર્નિશ કરી દઈએ એટલે બધી વસ્તુ આની અંદર હેલ્ધી છે. બાળકોને નડે એવું આમાં કાંઈ નથી. તો બાળકોને રોંઢાનો નાસ્તો, લંચ બોક્સમાં ભરી દેવાનો નાસ્તો આ રીતે આપણે બનાવીએ ને એટલે બાળકો છે હોંશે હોંશે ખાય. તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો.